हंता संतान हंतारो यत्पादं भुजरे नवः पियानां तान्निजाचार्यान् प्रणमामि मुहुर्मुहुः यदनुग्रहतो जन्तु सर्वदुःखातिगो भवेत् तमहं सर्वदा वन्दे श्रीमद्वल्लभनन्दनम् अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः नमामि हृदये शेषे लीलाक्षीराब्धिशायिनं लक्ष्मीसहस्रलीलाभिः सेव्यमानं कलानिधिं चतुर्भिश्च चतुर्भिश्च चतुर्भिश्चास्तिभिस्तथा षड्भिर्विराजते योऽसौ पञ्चधा हृदये मम। આપણે અનુગમાધિકરણ માં આપણે પહેલું સૂત્ર જ હજુ ચાલતું હતું, રાઈટ? એમાં તમે ભાષ્ય શરૂ કરી દીધેલું પણ એમાં બહુ નતું લીધું ભાષ્યમાં. ભાષ્યમાં જય શ્રી કૃષ્ણ, ભાષ્યમાં પૂર્વ પક્ષ અને ઉત્તર પક્ષ લઈ લીધેલા ને, એટલે એક જ એક લીધેલો પૂર્વ પક્ષ અને એક ઉત્તર પક્ષ લીધો તો એવું નતું? હા, એક તો આપણે પક્ષ અને પૂર્વ પક્ષ થોડો તો લઈ લીધો હતો આપણે, એટલે થોડુંક જ લીધું હતું, આખું નતું. થોડોક લીધો હતો, થોડોક રાઈટ. હા, તો આપણે પહેલું સૂત્ર માં હજુ આગળ વધવાનું છે. તો આપણે અહિયાં એ જોયું કે જે ઇન્દ્ર અને પ્રતદન સાથેનો જે સંવાદ છે કૌશિતકી બ્રાહ્મણ માં, કૌશિતકી બ્રાહ્મણ ઉપનિષદ ની અંદર જે પ્રકારનો સંશય ઉત્પન્ન થાય છે તે સંવાદમાં, તે સંવાદમાં એ સંશય આપણે એ સમજ્યા કે ત્યાં ઇન્દ્ર પોતાના જાતને રિફર કરી રહ્યો છે, કે પોતાના પ્રાણને રિફર કરી રહ્યો છે, કે પોતાના જીવને રિફર કરી રહ્યો છે એટલે ચેતનાને રિફર કરી રહ્યો છે, કે પછી બ્રહ્મને રિફર કરી રહ્યો છે. તો એ જે કાંઈ પણ ડિસ્ક્રિપ્શન આવ્યું છે, જે કાંઈ પણ જેનું કઈ પણ વર્ણન આવ્યું છે ત્યાં, તે વર્ણન કોનો છે? આ વર્ણ્ય વિષય કોણ છે? શબ્દ ભલે જુદા જુદા વાપર્યા હોય એ સંવાદમાં, પણ શબ્દથી જે અર્થનો બોધ થાય છે લિંગ તરીકેનો, તો એ અર્થરૂપ કોણ છે? એ અહીંયા સંશય છે આપણે. તો એ સંવાદમાં આપણે જોયું કે આપણા નિયમ પ્રમાણે કોઈ પ્રકારના અસાધારણ ધર્મો જો વિદ્યમાન હોય અને તે કાર્યમાં ન હોય પણ કાર્ય કારણમાં જ હોય તો તેને સમગ્ર વર્ણન કારણ પરક માનવું જોઈએ. એવી રીતે આપણે એનો સિદ્ધાંત જોયો હતો આપણે, અને માં પણ શૌતર્થ જે છે તે બલવાન છે, સૌથી બલિષ્ઠ છે. અને પછી શ્રૌતર્થ જો સિદ્ધ ન થતો હોય એટલે તેનું કન્સિસ્ટન્સી ન આવતી હોય તો પછી ત્યાં શ્રુતિ, પછી જે શ્રુતિ લિંગ વાક્ય રૂપ અર્થ લેવા જોઈએ, ઉત્તરમ ઉત્તર પાર દુર્બલ્યા. તો એ રીતે આપણે જોયું કે એ પ્રકારનો સંબંધ થી જો આપણે અહીંયા વિચારીએ એ લોજિક થી, એ રૂલ થી
પ્રમાણે જો આપણે અહીંયા ઇવેલ્યુએટ કરીએ આ સંબંધ આ સંવાદને ઇન્દ્ર અને પ્રતરધનના, તો ત્યાં પ્રાણ શબ્દ ઇન્દ્રે વાપરેલો છે, તો ત્યાં પ્રાણ શબ્દ જે છે તે કોના માટે વપરાયો છે? તો જેવી રીતે ઇન્દ્રે પ્રતરધનને કહ્યું અથખલુ પ્રાણ એવ પ્રજ્ઞાત્મા, એવી રીતે પ્રાણે નહી એવ આમુષ્મિન લોકે, એવી રીતે મામે એવ વિજાની. તો ઘણી વખત પ્રાણને પ્રાણ શબ્દ વાપરવામાં આવ્યો છે, ઘણી વખત મામે એવ વિજાની એમ કહ્યું છે. તો અહીંયા એ સંશય થાય છે કે ભાઈ આ કોનું જ્ઞાન અપાઈ રહ્યું છે અને કોનું વર્ણન થઈ રહ્યું છે? ઇન્દ્રના સ્વયંનો વર્ણન થઈ રહ્યો છે કે પ્રાણનો વર્ણન થઈ રહ્યો છે? અને જો એ પ્રાણનો વર્ણન હોય તો એ શબ્દથી અર્થ કયો કોના પ્રાણ શબ્દનો અર્થ શું હોવો જોઈએ? એ અહીંયા મુખ્ય વિવાદનો અહીંયા ચર્ચા આ મુખ્ય ચર્ચાનો વિષય છે, મુખ્ય વિષય છે અહીંયા. તો એમાં સિદ્ધાંત મેં ઘણા આપણે મને લાગે છે પૂર્વ પક્ષ તમે વાંચ્યો જ છે, આઈ થિંક ઘણા બધા લાસ્ટ ટાઈમ બે દિવસથી તમે પૂર્વ પક્ષ અને ઉત્તર પક્ષ વાંચ્યા છે બધા ઘણા બધા સૂત્રોના, ત્રણ ચાર સૂત્રોના. તો તેમાં હવે મારે રિપીટ તો કરવાનું કઈ છે નહીં, તમને ખ્યાલ છે કે ઘણા બધા પૂર્વ પક્ષો જે છે ત્યાં ઉભા કરવામાં આવ્યા છે કે જેવી રીતે અમુક પૂર્વ પક્ષમાં અમને ક્વેશ્ચન હતા એ પહેલા સૂત્રમાં. હા તો પછી તમે ક્વેશ્ચન પૂછો. એમાં આજે પૂર્વ પક્ષી એમ કહેતા હતા ને કે જેમ વાચા ને ધેનું કહીને ઉપાસના કરવાનું શ્રુતિમાં કહ્યું છે, તો ત્યાં ધેનું અને વાચાનું સાદૃશ્ય માનીને જ વાચાનું સેવન કરવાનું પ્રયોજન છે. તો એ અમને નહોતું ખ્યાલ આવ્યું કે અહીંયા એટલે કઈ રીતે વાચા ને ધેનું કહી છે કે શું છે આ ઘણી વખત શબ્દના શબ્દ જ્યાં વપરાયો હોય છે તેનો અર્થ લાક્ષણિક તરીકે કાઢવામાં પણ આવતો હોય છે, અને લક્ષણાવૃત્તિથી જયારે અર્થ કરવામાં આવે ત્યારે લક્ષણા માટે કોઈ સાદ્રશ્ય રૂપ ગુણ જોઈતો હોય છે. કોઈ પણ બે વસ્તુમાં લક્ષણાવૃત્તિ લેવી હોય તો બંનેમાં કોમન લક્ષણ હોવું જોઈએ, અને એ કોમન લક્ષણ જે છે એને રિફર કરીને એક શબ્દને બીજા શબ્દનો લક્ષણ માનવામાં આવતો હોય છે, એટલે પરસ્પર એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો એવી રીતે અહીંયા જે વાચા જે છે અને ધેનું જે છે, તો જેવી રીતે એનો સાદ્રશ્ય ગુણ એ છે કે ધેનુની પણ સેવાથી ફળ થાય છે, એવી રીતે વાચાના સેવનથી પણ ફળ થાય છે. તો એ જે ગુણ જે છે લક્ષણ, એ લક્ષણના સાદ્રશ્યથી વાચાનું પણ સેવન કરવાનું કહ્યું છે કે જેવી રીતે ધેનુને આપણે સેવન કરીને ફળ પ્રાપ્ત થાય છે શાસ્ત્રમાં, એવી રીતે વાચાને નું પણ સેવન કરવું જોઈએ. એ સાદ્રશ્ય જે છે એને લક્ષણાવૃત્તિથી લઈને એમણે એવું લખ્યું છે કે પ્રાણ જે છે એ પણ લક્ષણાવૃત્તિમાં કેમ ન વપરાય હોય, એટલે વાચાથી ગુણગાન. હા એટલે વાહા રાઈટ, એટલે અહીંયા જે પ્રાણ જે છે તેને ઇન્દ્ર તરીકે કેમ ન ગણાયો હોય, કેમ કે જેવી રીતે એટલે પ્રાણ અને ઇન્દ્રમાં બંનેમાં સાદ્રશ્ય છે, એટલે કેવી રીતે કે જેવી રીતે પ્રાણ જે છે એ સમગ્ર શરીરને બલ પ્રાપ્ત કરાવે છે, કેમ કે ઇન્દ્રિયોથી પ્રાણથી ઇન્દ્રિયો પોષિત થાય છે, એટલે પ્રાણ ન હોય તો ઇન્દ્રિયો કઈ કરી નથી શકતી. તો એવી રીતે જેમ ઇન્દ્રિયોને બલ પ્રદાન કરવા વાળો પ્રાણ હોય છે, તેવી રીતે ઇન્દ્ર જે છે એક ભગવાનની ક્રિયાશક્તિ રૂપ છે,
તેથી એ પણ ઇન્દ્ર પણ બલ પ્રદાન કરે છે. તેથી કરીને એ બંનેનો સાદ્રશ્ય છે, એ બંનેનો સાદ્રશ્ય ગુણ થયો. પ્રાણ અને ઇન્દ્ર બંને માં સાદ્રશ્ય થયું ને આ લક્ષણ જોઈએ તો. તેથી કરીને પૂર્વ પક્ષ એમ કહેવા માંગે છે કે ભલે પ્રાણ શબ્દનો ઉપયોગ કર્યો હોય પણ છે તો એ ઇન્દ્રપરક. કેમ કે જેમ પ્રાણ બધાને પોષણ કરે છે, પ્રાણ બધાનો બલ છે, ઇન્દ્રિયોનો બલ છે, એવી રીતે ઇન્દ્ર પણ બધાને બલ પ્રદાન કરે છે જગતને. કેમ કે ભગવાનની ક્રિયાશક્તિ છે તેથી કરીને. ઇન્દ્રમાન ભક્તે વખતે ગોવર્ધન પૂજાના એમાં પ્રસંગમાં પ્રભુના શ્રીહસ્ત રૂપે ઇન્દ્રને બતાવે છે ક્રિયાશક્તિ રૂપે. હા વાત બરાબર છે, ભગવાનની ક્રિયાશક્તિ. હા ને બરાબર છે ને ધવલભાઈ. ભગવાનની ક્રિયાશક્તિ છે તે. ક્રિયાશક્તિ શ્રીહસ્તમાં રહે છે, ભગવાનના શ્રીહસ્તમાં ક્રિયાશક્તિ રહે છે. એવી રીતે ભગવાન ભગવાનના ચરણમાં ભક્તિ રહે છે, મર્યાદા ભક્તિ રહે છે. એવી રીતે ભગવાનના મસ્તકમાં જ્ઞાન શક્તિ રહે છે. એટલે તમારો પ્રશ્ન થયો. અને પદ્માવતી, તમને આ પેલા પ્રાણ માટે પ્રશ્ન હતો ને, આસન્ન પ્રાણ ને મુખ્ય કયો, એમાં એમને પ્રશ્ન હતો. પ્રાણ અને મુખ્ય પ્રાણ એમાં શું ભેદ બતાવ્યો છે એ કઈક, એમાં એ વાક્ય મને યાદ નથી પણ એ અન્ના બેન વાંચે તો. કયો છે એ વાક્ય બતાવો. મુખ્ય પ્રાણ તરીકે આસન્ય પ્રાણ ને બતાવ્યો તો ને એવું કઈક. હા, એટલે આસન્ય પ્રાણ અગર બ્રહ્મના અર્થમાં છે એમાં એ આસન્ય પ્રાણ ને મુખ્ય પ્રાણ કયો છે ને એવું વારંવાર અમુક જગ્યાએ વાંચવામાં આવતું હતું. તો એમનો પ્રશ્ન એ હતો કે આ આસન્ય પ્રાણ છે એને મુખ્ય પ્રાણ કીધો તો પેલા બીજા બધા પ્રાણ શું એમ, અને કેમ મુખ્ય પ્રાણ કીધો, એવો એમનો પ્રશ્ન હતો. બરાબર છે. નહીં સોરી, સમજમાં નહીં આવ્યું, મેં હું સાંભળતો નતો મારે. હા બોલો તમે ફરીથી અંજનાબેન. હા, એમાં એમનો પ્રશ્ન એ હતો આસન્ય પ્રાણ ને અહીંયા આગળ મુખ્ય પ્રાણ કયો છે, તો પ્રાણ તો ઘણા બધા છે તો એમાં આસન્ય ને જ મુખ્ય પ્રાણ કેમ કીધું, એવો એમનો પ્રશ્ન હતો. વ્યાન ઉદાન વગેરે પાંચ પ્રાણ છે પણ આસન્ય એટલે સૂક્ષ્મ પ્રાણ એમ. એટલે એમનો પ્રશ્ન એ હતો કે આસન્ય ને જ કેમ મુખ્ય કીધો એમ, એવો એમનો પ્રશ્ન થતો હતો એમને. નથી ખ્યાલ મને, મારે જોવું પડશે તે. હા, એટલે તમે જોઈ રાખજો. પણ એ પ્રશ્ન એમને વારંવાર આવતો હતો એ વાંચતા હતા ત્યારે. ઓકે, એક સેકન્ડ, હું જોઈ લઉં જો મારી પાસે એનું ડિસ્ક્રિપ્શન હોય તો. સેકન્ડ, સૂક્ષ્મ પ્રાણ નહીં, આસન્ય એટલે સૂક્ષ્મ પ્રાણ. એટલે એની મારે વધારે ડિસ્ક્રિપ્શન જોવું પડશે. પણ હા, એના ઘણા પ્રકાર છે મેં હમણાં જોયા. એટલે મધ્યમાં પ્રાણ છે, આસન્ય પ્રાણ છે, વરિષ્ઠ પ્રાણ છે અને મુખ્ય પ્રાણ છે. આવા ચાર પ્રાણ છે શરીરમાં. એટલે એમાંનો આસન્ય પ્રાણ પણ જુદો છે અને મુખ્ય પ્રાણ પણ જુદો છે. હા, બંને જુદા છે એવું ડિસ્ક્રિપ્શન તો આવે છે, પણ મારે વધારે સમજવું પડશે. મને અહીંયા ઉપનિષદમાં એ ડિસ્ક્રિપ્શન મળ્યું છે. મારે વધારે જોવું પડશે કે ઉપનિષદમાં શું કહેવા માંગે છે ત્યાં.
એટલે આસન્ય પ્રાણ એ મુખ્ય પ્રાણ નથી એવો અર્થ થયો તો. ચાર પ્રકારના પ્રાણ છે અહીંયા, એટલે આસન્ય પ્રાણ જે છે એ મુખ્ય પ્રાણ ડેફિનેટલી નથી. પાંચ પ્રકારના છે, સોરી, એમાં આસન્ય પ્રાણ જે છે એ મુખ્ય પ્રકાર નથી. મુખ્ય પ્રાણ અને આસન્ય પ્રાણ જુદા છે. જુદા છે, હા. હું તમને એક્ઝેક્ટ ડિફરન્સ તમને જોઈને કહીશ, મને મળ્યું તો છે, હું તમને એનો ડિફરન્સ પછી કહીશ ત્યારે મને આવશે ત્યારે. કાર્યકારણ પછી સમજાઈ ગયો તમને પદ્માબેન કે નો પ્રશ્ન? એ તો પછી થી આવે છે ને બેન, પછી આવશે. નયનાબેન અત્યારે એ પાછળ થી આવે છે. આપણે પછી 30 માં કે એવા સૂત્ર માં જોયું હતું ને, 29 કે 30 માં. હા હા હા, પ્રાણ ને ઇન્દ્ર તરીકે લઈ લો, એ પૂર્વ પક્ષ તો અહીંયા સાદ્રશ્ય થી પૂર્વ પક્ષી એ રેસ કર્યો હતો. અને એમાં સિદ્ધાંતિ એમ કહે છે કે હા નહીં, આ આવા લાક્ષણિક વૃત્તિ થી અર્થ ન કરાય, કેમ કે ઓબ્વિયસલી આપણો જે રૂલ જે છે શ્રુતિ લિંગ વાક્ય સમાખ્યા પ્રકરણ સમાખ્યા વગેરે એ સિદ્ધાંત છે. તો એમાં સિદ્ધાંત પક્ષમાં એમ કહે છે કે નહીં નહીં, એ ઇન્દ્ર જે છે એ પ્રાણ ને આત્મા ગણીને ઉપદેશ નથી આપતો અહિયાં. એટલે અહીંયા બેઝિકલી ઉપદેશનો જે પ્રકાર જે છે એમાં અધ્યાત્મ સંબંધ છે, બેઝિકલી સિદ્ધાંતિ એમ કહે છે. અધ્યાત્મ એટલે કે અધિ આત્મા, એટલે આત્માની સાથે જેનો સંબંધ હોય તેને અધ્યાત્મ કહેવાય. અધિનો મતલબ ઉપર પણ થાય અને અધિનો મતલબ સાથે પણ થાય. તો અધિનો મતલબ એક વખત એવું પણ થાય કે અધિઆસ અધ્યાસ એટલે જેની ઉપર હોય તે, એટલે અધિનો મતલબ ઉપર પણ હોવું થાય. અને અહીંયા અધ્યાત્મ એટલે કે આત્માને રિલેટેડ હોય તેને પણ અધ્યાત્મ કહેવાય. અધ્યાત્મ, ઓકે. એટલે અધ્યાત્મ સંબંધ થી ઇન્દ્રે ઉપદેશ કરેલો છે એમ સિદ્ધાંતિ કહે છે. એટલે અધ્યાત્મ થી સંબંધ નો મતલબ શું? ત્યાં એ કહે છે કે જો તમે એમ કહેતા હોય કે ઇન્દ્રે પોતાના આત્માને રિફર કરીને કર્યો, કે પ્રાણ ને એઝ એન આત્મા, પોતાનો આત્મા એટલે પોતાની ચેતના ને રિફર પ્રાણ શબ્દ નો ઉપયોગ કર્યો છે, એટલે પ્રાણ એન્ડ આત્મા બોથ આર સેમ એમ કરીને જો પૂર્વ પક્ષી કહેતા હોય, જે મેં તમને સમજાવ્યું કે એનો શું લોજિક હતો પૂર્વ પક્ષી નો, રક્ષણાવૃત્તિ થી પ્રાણ બરાબર ઇન્દ્રનો આત્મા બરાબર, તો એવી રીતે જો કર્યું હોય તો સિદ્ધાંત કહે છે કે નહીં, એવી રીતે આ સંબંધ નથી. અહીંયા સંબંધ છે અધ્યાત્મ સંબંધ, એટલે ભૌતિક સંબંધ થી અહીંયા ઉપદેશ નથી કરવામાં આવ્યો. અહીંયા ઇન્દ્રની પણ જે આત્મા જે છે પરમાત્મા, જે મેં તમને સમજાવ્યું હતું આનંદમય અધિકરણ ની અંદર કે અન્નમય કોષ જે છે એની નીચેનો લેયર જે છે તે પ્રાણમય લેયર છે, એની નીચેનો લેયર અન્નમય પ્રાણમય મનોમય જે વિજ્ઞાનમય ની નીચે આનંદ અને નીચે આનંદમય, લાસ્ટમાં કોરમાં આનંદમય. તો એ માં શું થયું કે અધ્યાત્મ સંબંધ એટલે કે જે ઇન્દ્રનો આત્મા જે છે એનો પણ આત્મા કોણ છે, એ આનંદમય છે. તેથી અહીંયા એમ કહે છે કે નહીં, એ એને અધ્યાત્મ સંબંધ થી તેને ઉપદેશ કરેલો છે. એટલે આત્મા જે શબ્દ જે છે એ વેદમાં બ્રહ્મના માટે ઉપયોગ કરાયેલો છે, કોઈ જીવ વિશેષ માટે નહીં. જેવી રીતે વેદમાં એ વર્ણન, સોરી, ઉપનિષદમાં એ વર્ણન આવે છે કે તસ્માદ વા એતસ્માદ આત્મન આકાશ સંભૂત. તો એ ઉપનિષદ ની શ્રુતિમાં તસ્માદ વા એતસ્માદ આત્મન આકાશ સંભૂત, એમાં આત્મન જે છે એ કોણ કોને કોનું જ સમજવું જોઈએ, કોની આત્મા?
બ્રહ્મન એ તો બ્રહ્મ પરક છે ને એ શબ્દ તો શ્રુત્યર્થ લેવું જોઈએ લિંગ ની તો અત્યારે ચર્ચા થવી ન જોઈએ શ્રુત્યર્થ લેવું જોઈએ કેમ કે સમગ્ર વેદ બ્રહ્મનો ઉપદેશ કરવા માંગી રહી છે અને એક જ બ્રહ્મના જુદા જુદા નામથી તેને બોલાવી રહી છે વરુણ છે માતૃશ્વા છે સૂર્ય છે વિષ્ણુ છે તો અહિયાં પણ આત્મા શબ્દ બ્રહ્મનો વાચક છે તેથી એ જીવના માટે એ વપરાયેલો નથી એ આત્મા આધ્યાત્મ સંબંધના કારણે આત્માના જેનો સાથે સંબંધ હોય એટલે કે બ્રહ્મ સાથેનો જેવો સંબંધ હોય તે અધ્યાત્મ સંબંધથી તેણે ઉપદેશ કરેલો છે પોતાના અહંકારથી રિલેટેડ ઉપદેશ નથી કર્યો અને અહીંયા બેઝિકલી અહીંયા ઘણો બધો પ્રશ્ન ઉત્પન્ન થાય કે ઇન્દ્રે જે ઉપદેશ આપ્યો છે તે અધ્યાત્મ સંબંધથી ઉપદેશ આપ્યો છે કે પોતાના પર્સનલ અહંકારથી ઉપદેશ આપ્યો છે એ તો જો તમે એ ઉપદેશને સારી રીતે એનાલિસિસ કરો તો સમજમાં આવશે તો એ ઉપદેશને એનાલિસિસ કરો તો સમજમાં આવશે કે તેણે પોતાના અહંકારને ને રિફર કરીને ઉપદેશ કર્યો છે કે હું પ્રજ્ઞાતત્વ તો હું કોણ હું એટલે મારો પર્સનલ અહંકાર કે હું એટલે કે બ્રાહ્મિક અહંકાર કોણ જ્યારે એ એમ કહે છે કે હું પ્રજ્ઞાતત્વ છું અને બીજું શું કહે છે એ કે મામેવ વિજાનીહી તો મામેવ વિજાનીહી એને અહંકાર ને વિજાનીહી વિજાનીહી એટલે મને હું જ વિજ્ઞાન છું મારું વિજ્ઞાન કરો મારો મને જાણવાનો પ્રયત્ન કરો તો મામેવ વિજાનીહી તો એમાં અહંકાર કોણ મામ થી કયા અહંકાર નો રેફરન્સ થઈ રહ્યો છે પોતાના પર્સનલ અહંકાર નો રેફરન્સ થઈ રહ્યો છે કે બ્રાહ્મિક અહંકાર નો રેફરન્સ થઈ રહ્યો છે આ મૂળ કન્વર્ઝેશન મૂળ પ્રોબ્લેમ છે અહીંયા જે ટેકલ કરી રહ્યા છે આવી સમજમાં એટલે તમે કોઈ વસ્તુને ઉપદેશ કરો એમાં તમે પોતાનો અહંકારથી ઉપદેશ કરી રહ્યા છો પોતાના અહંકારને રિફર કરીને કે બ્રાહ્મિક અહંકારને રિફર કરીને કરી રહ્યા છો એને સમજવું કેવી રીતે એટલે બાવાએ સાધન પ્રકરણ 2011 એમાં આની વિસ્તૃત ચર્ચા કરેલી છે કે અહંકારમાં સાધન પ્રકરણમાં તો અહંકારના બાવાએ ચાર કે પાંચ પ્રકાર બતાવ્યા હતા એમાં બ્રહ્માત્મક અહંકાર સંકર્ષણાત્મક અહંકાર અંતઃકરણાત્મક અહંકાર અભ્યાસાત્મક અહંકાર ક્રોધ મદ માત્સર્ય ફલાત્મક અહંકાર અને મમતા કામ લોભ મોહ હેત્વાત્મક અહંકાર આવા છ પ્રકારના અહંકાર બતાવ્યા હતા એમાં બેઝિક પ્રશ્ન એ છે કે ઇન્દ્રે કયા પ્રકારના અહંકારને રિફર કરીને એમ કહ્યું કે મામેવ વિજાનીહી મામેવ વિજાનીહી તો એમાં હું તો આવ્યો ને તો હું કોણ અહમ કોણ ઇન્દ્રના જે અધ્યાસ રૂપ અહમ એ ઇન્દ્રના ને મળેલો અંતઃકરણ રૂપ અધ્યાસ સોરી અંતઃકરણ રૂપ અહમ કે સંકર્ષણાત્મક અહંકાર કે બ્રાહ્મિક અહંકાર કયો અહંકારને ઇન્દ્રે રિફર કર્યો છે ત્યાં એ સમજમાં આવ્યો ને એ પ્રોબ્લેમ એટલે એ દરેકમાં હું શબ્દ જ વપરાય એટલે એ જે બી અહંકાર હોય બ્રાહ્મિક અહંકાર હોય તો પણ હું થી જ રિફર કરે હું આ હું અભિમાન જ આવે ને અહંકાર જ આવે ને હું શબ્દ હું એટલે એમાં અહમ તો આવશે જ પણ અહમ કોના
સંબંધ થી ત્યાં વપરાયેલો છે. એમ કે મેં હમણાં તમને કહ્યું એમ છ પ્રકારના અહંકાર છે, બ્રહ્માત્મક અહંકાર કે તમારા એટલે એને તે ઓરેલ સંકર્ષણાત્મક અહંકાર કે તમને મળેલો પર્સનલ જે અહંકાર અંતઃકરણાત્મક જેને કહીએ, અને અથવા તો શું તે અધ્યાસાત્મક અહંકાર છે કે ક્રોધથી એ અહમ ભાવ લાવ્યો છે ઇન્દ્ર, એને કઈક મદ થઈ ગયો કે હું એ મદથી હું બ્રહ્મ છું એમ, એટલે મને જાણ એમ કહ્યું છે કે હું જ પ્રજ્ઞાત્મા છું એમ કહ્યું છે મદ. કારણ કે અહંકાર વધી જાય એટલે માલ ફંક્શન થાય અહંકારનો તો મદ થાય, ક્રોધ થાય, રાઈટ? તો એવો માલ ફંક્શન કે એવા ખરાબ અહંકાર થી જનિત થઈને ઇન્દ્રે ઉપદેશ કર્યો. હું શું કહું છું એ સમજવું પડશે તો ખબર પડે કે આ ઉપદેશ કયા અહંકાર ને એને રિફર કર્યો છે. કેમ કે કાલે ઉઠીને હું એમ કહું કે ધવલભાઈ લખી દે કે હું આ માસ મને હું પ્રજ્ઞાત્મા મને બધા બીજા નહીં મને બધા જાણો, કાલે ઉઠીને તમે કહી દો એક સ્ટેટમેન્ટ ઇન્દ્ર ની જેમ, એટલે કાલે ઉઠીને તમે કહી દો કે મને જાણો તો હવે કયો પ્રકારનો અહંકાર વાપર્યો છે શું ખબર, જયારે અહંકાર સમજીએ નહીં ત્યાં સુધી. તો અહિયાં પણ જેવી રીતે ઇન્દ્રે કહ્યું છે કે મામેવ વિજાનિહિ, તો પછી એમાં આપણે કયો અહંકાર થી એમણે કહ્યું છે આ સ્ટેટમેન્ટ એ સમજવું પડશે ને. એમણે કોઈ અહંતા મમતા એટલે મમતાત્મક કામ લોભ મોહ ના કારણે એમણે એમ કહ્યું કે મામેવ વિજાનિહિ, કે એમણે ક્રોધ કે કોઈ મદ માત્સર્ય થી એમણે કહ્યું કે મામેવ વિજાનિહિ, કે એમણે કોઈ અભ્યાસ હતો એમને વિદ્યા કે અવિદ્યા રૂપ અભ્યાસ એના કારણે એમણે કહ્યું કે મામેવ વિજાનિહિ, કે એમના માં બ્રહ્માત્મક અહંકાર પૂરિત થયો તેના કારણે એમણે કહ્યું કે મામેવ વિજાનિહિ. તો કોણે કયા અહંકાર ને રિફર કરી રહ્યો છે, અહમ કોને રિફર કરી રહ્યો છે એ પ્રશ્ન થશે ને હવે. એ અહીંયા મુદ્દાની વાત છે. એ એટલે અહીંયા એ કહે છે કે અધ્યાત્મ સંબંધ છે તેથી કરીને ઇન્દ્ર પોતે કહે છે કે તે મારો આત્મા છે, અને તેથી કરીને સિદ્ધાંત એમ કહે છે કે અહીંયા અધ્યાત્મ સંબંધ છે તેથી કરીને અહીંયા બ્રહ્મ પરક અર્થ લેવો જોઈએ, પોતાના પર્સનલ આત્મા તરીકે અર્થ ન લેવો જોઈએ. પર્સનલ આત્મા તરીકે જો તમે અહંકારને રિફર કરીને તમે જો સમન્વય કરો આગળ પાછળના સ્ટેટમેન્ટને તો તમને એમાં ઘણા બધા સ્ટેટમેન્ટ એવા મળશે કે જે કન્સિસ્ટન્ટ નહીં હોય. સપોઝિંગ કે તમે એમ કહો કે હા એમણે કોઈ ક્રોધ કે મદ કે માત્સર્યના લીધે એમણે એમ કહ્યું હશે કે મામેવ વિજાનિહિ, આગળના પાછળના જેટલા પણ સ્ટેટમેન્ટ છે એને તમે જયારે મેચ કરશો ત્યારે તમને એ લાગશે જ નહીં કે નહીં નહીં એ જો એમ હોય તો પછી એને આમ કેમ કહ્યું એટ ધ વેરી સેમ ટાઈમ. એટલે મામેવ વિજાનિહિ કહ્યું પછી પાછું વળી પાછું એમ પણ કહે છે કે અથ ખલુ પ્રાણે એવ પ્રજ્ઞાત્મા, અને પછી પાછું પ્રાણે એવ પ્રજ્ઞાત્મા કહીને પાછું ઓછું ન હોય ત્યાં આનંદો અજરો અમૃત. તો અહિયાં આગળ પાછળ નો જયારે સમન્વય વિચારીશું તો એમાં પર્સનલ અહંકાર ને રિફર કર્યો હોય તો આવા બધા કેવી રીતે આવે ગુણો, એટલે
પછી એમાં સિદ્ધાંતિ એમ કહે છે કે તેથી કરીને અહીંયા એ સમજવું જોઈએ કે આ કોઈ પર્સનલ અહંકારને રિફર કરીને તો કહેવામાં નથી આવ્યું, અહીંયા બ્રાહ્મિક અહંકારને રિફર કરવામાં આવે છે કે બ્રહ્મ જે છે, જે પ્રોવાઇડર છે અહંકારનો, એ સ્વયં બ્રહ્મનો અહીંયા રેફરન્સ છે. કે પર્સનલ અહંકારમાં આવું બધું તો નથી થતું ને, આવા બધા ગુણો પર્સનલ અહંકારમાં નથી હોતા. પછી એક બીજો પાછો પ્રશ્ન તો ઉત્પન્ન થઈ જ જાય છે કે તો પછી ઈશ્વરો હમ અહમ ભોગી આડ્યો પી જનવાન પી કોન્યસ્તી સદૃશામયા યક્ષે દાસે મોદી છે. તો એ પણ આપણને એક વાર તો ઉત્પન્ન થાય સંશય કે ચાલો સિદ્ધાંત પક્ષ એમ પણ માની લઈએ, છતાં પણ કોની ગેરંટી ઇન્દ્રને એવી ભ્રાંત ધારણા નથી કે એ ઈશ્વરો હમ અહમ ભોગી આડ્યો બી જનવાન પી, એવા કોઈ આસુરી લક્ષણ નો આવેશ ન થઈ ગયો એને, એમ આસુરાવેશ થી ન બોલતા હોય એવું એનું શું કન્ફર્મેશન? કારણ કે આસુરી લોકો પણ એમ કેતા હોય છે કે અમે જ ઈશ્વર છીએ, હું જ મને જ જાણો, હું જ ઈશ્વર છું, હું જ બધાનો પાલન કરતા છું. હવે નિશ્ચય કેવી રીતે કરવો કે આ આસુરી વૃત્તિ થી બોલી રહ્યા છે કે બ્રહ્મના આવેશ થી બોલી રહ્યા છે, નિશ્ચય કેવી રીતે કરવો? એટલે આ તો હું પ્રશ્ન રેઝ કરી રહ્યો છું, આનો જવાબ નથી આપવાનો. તમે એનું મંથન કરો અને ફિગર આઉટ કરો જાતે, કારણ કે બધાના જવાબ હું નહીં આપું. એટલે આ બધા પ્રશ્ન સમજવા જોઈએ ને જાતે તમારે આન્સર કરવા જોઈએ. એટલે આ બધા પોઈન્ટ ડિસ્કસ કરવા જોઈએ અહીંયા કે જયારે આવા રેફરન્સ થી ઉપદેશ આપતા હોય તો કયા ક્રાઇટેરિયા આપણે, હા આપણને એવું લાગે કે આ બ્રહ્મના આવેશ થી બોધ થઈ રહ્યો છે, બ્રહ્મનો બોધ કરાવી રહ્યો છે કે પોતાના પર્સનલ અહંકારનો બોધ કરાવી રહ્યો છે કે કોઈ આસુરી વૃત્તિ થી બોધ કરાવી રહ્યો છે? બ્રહ્મના આવેશ થી બોધ થઈ રહ્યો છે નહી, એ તો શું છે, એ તો સિદ્ધાંતિ ચોખ્ખું કહ્યું છે એટલે આપણને ખબર પડે છે, પણ એમાં વધારે આપણે તો આપણે સમજવું તો પડશે ને કે એવો સિદ્ધાંત લાવ્યા ક્યાંથી. એટલે હું પૂરું પક્ષ ઉઠાવું તો હું એમ કહી શકું કે ઇન્દ્ર જે છે એ તો આસુરી છે, તો એમાં શું કારણ છે કે ઇન્દ્રને માં બ્રહ્મનો આવેશ છે, એમાં માનવાનો એવો માનવાનો કારણ શું? બ્રહ્મની ક્રિયાશક્તિ આસુરી હોતી હોય કેમ ના હોય? ક્યાંથી હોય કેમ ના હોય? હોતી હોય બધું છે કેમ ના હોય? એક જસ્ટિફિકેશન તો આપો, બ્રહ્મની ક્રિયાશક્તિ આસુરી કેમ ના હોય? તો બ્રહ્મ જ આસુરી છે, એની ક્રિયાશક્તિ એવી હોય. કોણ છે અસુરો? કોણ છે અબ્રહ્મ છે? અસુરો ક્યાંથી જન્મ્યા? ભગવાનની પીઠમાંથી જન્મ્યા. તો પછી આસુરી શક્તિ પણ ભગવાનથી જ જન્મી ને? હા જ. તો પછી એમ કેમ કહો ક્રિયાશક્તિ આસુરી નથી એમ? અરે ઈચ્છા શક્તિ કે ક્રિયાશક્તિ બંને બધાની વાત કરી રહ્યો છું, કેમ ના આસુરી હોય? પ્રતદને ઇન્દ્ર પાસે ઉપદેશ આપે છે ને, એટલે એનામાં કઈક તો એની જે બુદ્ધિ હોય તો કઈ બ્રહ્મભાવ તો કઈ છે ને, ઉપદેશ ક્યારે અપાય? અરે ઉપદેશ તો હું હમણાં આપી દઉં, લ્યો ને હમણાં જ. પણ હું તમને એક વાર કહી દઉં કે પક્ષી આવ્યો તો ઉપદેશ તો લો ને, હું આપી દઉં. ઉપદેશ આપવામાં કેટલી વાર ફાઇન્ડ આઉટ કરો, એ આવી રીતે તો એનાલિસિસ ન થાય ને. આમાં બ્રહ્મનો આવેશ છે એવું કેવી રીતે ખબર પડે? મને કેવી રીતે ખબર પડે કે ઇન્દ્રમાં બ્રહ્મનો આવેશ છે? મને કેવી રીતે ખબર પડે કે બ્રહ્મ જ્ઞાનના આવેશમાં તે બોલી રહ્યો છે?
કોઈ આસુરી આવેશમાં નથી બોલી રહ્યો. અસુરમાં પણ એવા જ આવેશ હોય છે ને, એને એવું ભ્રાંત ધારણા હોય છે, પેલો મદ માત્સરી મોહાત્મક અહંકાર હોય છે, એને બ્રહ્માત્મક અહંકાર નથી હોતો. અસુરમાં મદ માત્સર્યાત્મક અહંકાર હોય છે, એ અહંકાર થી પણ એ બોલી શકે છે, ઈશ્વર હોમ અહમ ભોગી આડ્યો બી જનવા નથી, કોન્યસ્તી સુદૃશામય યક્ષે દાસી મોદી છે. એ અસુર પણ એવું રીતે બોલી શકે છે, અને બ્રહ્મ જ્ઞાન ના ઇન્દ્ર અસુર થોડો છે આવેશમાં પણ. અરે તો અસુરાવેશ કેમ ન થાય? જેમ બ્રહ્માવેશ થાય એવી તો અસુરાવેશ કેમ ન થાય? એ તો દેવકોટીમાં જગાથી થાય. તો દેવકોટીમાં હોય તો પછી અસુર આવેશ, મને એક વાત કહો તો, પછી ઇન્દ્રમર્દન કરવાની શું જરૂર? અસુર આવેશ થયો હશે ત્યારે જ ને, નહી તો એવો કેવા ડોબા કે ભગવાનની સ્તુતિ કરીને ગયા જન્મ વખતે, અને જન્મ વખતે કે સ્તુતિ કરીને ગયા અને પછી પછી ખબર ન પડી કે વ્રજમાં કોણ છે, પછી વ્રજ ડૂબાવા નીકળ્યા. તો તો હવે એને કોણ શું માનવું, ડોબા માનવું કે આસુરાવેશ માનવું? અને આસુરાવેશ હોય છતાં એને ભગવત લીલા માનવી કે નહીં માનવી? લીલા જ માનવાની બાબા એક છે. તો અહિયાં તો હું તો પૂર્વ પક્ષ બનીને હું પહેલા તમને ટોક કરીશ કે અહિયાં બ્રહ્મ નો આવેશ છે એ ખબર કેવી રીતે પડે? એનો જે ઉપદેશ છે ને ધવલભાઈ, કે હું પ્રાણ છું, હું જ પ્રજ્ઞાત્મા એવો પ્રાણ છું, મારી ઉપાસના કર, એ બધા આપણને થોડું બ્રહ્મવાદી તો લાગે. પાલ છું એ બધું કેમ નું કહ્યું? એ બધું આપણને કોણ પાલ ના વચન જે છે ને, એ થોડું વચન માં શું છે? વચન તો હું કહી દઉં ને, હું એ તો તમને રિફર કરી છું ક્યારનો. કોઈ પણ અસુર ના હિરણ્યકશિપુ ના વચન જોઈ લો, એ એવું જ કહેતો છે. અધિકરણ હતો એમાં થોડો જુદો પ્રકાર નો સંશય હતો. અહિયાં અધિકરણ જે છે એમાં પ્રશ્ન એ નથી કે પ્રાણ ને લિંગ કોનો છે, પ્રશ્ન એ નથી. પ્રશ્ન અહીંયા એ છે કે લિંગ તરીકે પણ તમે રિફર કરો તો પણ અહીંયા ઇન્દ્રે મેં મને કહ્યું છે, એ મને નો અર્થ હું લઉં કેવી રીતે? હવે હું કહ્યું છે ઇન્દ્રે, હું એટલે બ્રહ્મ કે હું એટલે હું? હું એટલે હું, સમજમાં આવ્યો? હા સમજમાં આવ્યું. એટલે ત્યાં પ્રાણ નો પ્રશ્ન હતો, અહિયાં તો પ્રાણ નો પ્રશ્ન બાજુમાં રહીને હું પ્રનો પ્રશ્ન આવી ગયો છે કે હું એટલે કોણ? હું એટલે પ્રાણ. તો હું એટલે બ્રહ્મ કે હું એટલે ઇન્દ્ર? પર્ટિક્યુલરલી હું એટલે ઇન્દ્ર કે શું? હું એટલે કોણ? હું એટલે અહિયાં બ્રહ્મ થશે. હા એ તો સિદ્ધાંત મરી જાય ને, હું થોડું રહેવાનું છું કાયમ માટે. એટલે સિદ્ધાંત માં તો બરાબર છે, પણ એને જસ્ટિફાય કેવી રીતે કરો? પ્રશ્ન એ છે. આઈ મીન મહાપ્રભુજીને માની લો એઝ ઇટ ઇઝ, એ એક વાત છે, પણ મહાપ્રભુજી કેમ કહે છે એના રીઝનની છણાવટ એક બીજી વસ્તુ છે ને આપણને સમજવા માટે. તમે કીધું ને આજુબાજુના સમન્વયથી. સમન્વય આજુબાજુના સમન્વયથી કરો, કેવી રીતે એને રિફર કરવું પડશે એ તમે ફિગર આઉટ. આ પ્રકરણમાં તમે અધ્યાત્મ સંબંધ બતાવ્યો ને ધવલભાઈ, એ અધ્યાત્મ સંબંધ તમે કહ્યું ને કે અધ્યાત્મ સંબંધ એ આત્મા સાથેનો સંબંધ છે, એટલે જેનો આપણે વેદમાં પણ એનો અર્થ, ઉપનિષદમાં એનો અર્થ મળે છે ને. હમણાં તમે સમજાવ્યું ને અમને, પણ એ તો અધ્યાત્મનો એટલે બ્રહ્મ જ ને એમ નહીં? તો અધ્યાત્મ સંબંધ છે એ તમે લાવ્યા કેવી રીતે? એવા કન્ક્લુઝન પર કેવી રીતે તમે રીચ થઈ ગયા?
હું પૂર્વ પક્ષી થઈને એમ બોલી શકું છું કે આત્માને ઉદ્દેશીને જે સંબંધ કરવામાં આવે એને આધ્યાત્મ સંબંધ જ કહેવાય એમ. હા, વાત એબ્સોલ્યુટલી રાઈટ છે, પણ ફિગર કેવી રીતે, હાઉ ટુ ફિગર આઉટ કે યુ આર રિફરિંગ ટુ આધ્યાત્મ સંબંધ? દેશાધિપતિ જો એવું બધું કેમ ન બોલી શકે માણસ? આસુરી ભાવથી થોડું બોલાય એવું. જે ઉપર બધી દલીલો કરી ને કે આ અજર અમર ને એ છે, તો એ બધી દલીલ તો અસાધારણ ગુણો ઈશ્વર ના જ હોય ને, ઇન્દ્ર ના થોડા જ. અગેન ઇન્દ્ર અમર છે બાય ધ વે. આનંદ ક્યાં છે? આનંદ છે ઇન્દ્ર ને. હા તો કેમ નહીં, સ્વર્ગ માં તો આનંદ જ આનંદ છે. દીતીના ગર્ભ ને ટુકડા ને બધું કરવાનું હતું. ઇન્દ્ર બદલાતો નથી, દરેક કલ્પ માં પછી બદલાઈ જાય છે. ઇન્દ્ર કાયમ નો થોડો જ, ઇન્દ્ર તો બદલાઈ જાય. ઇન્દ્ર નું બદલાય, બ્રહ્મ ના બદલાય, બ્રહ્મ ના બદલાય, ઇન્દ્ર તો બદલાઈ જ જાય. આધ્યાત્મ સંબંધ જે છે એને કન્ક્લુડ કેવી રીતે કરો? આધ્યાત્મ સંબંધ કહી કે ઇન્દ્ર બ્રહ્મ જ્ઞાની છે, તો એ એવું તો ના જ કે ને કે હું પ્રજ્ઞાત્મા છું, કે હું જ્ઞાન નો સોર્સ છું, કારણ કે જ્ઞાન નો સોર્સ તો બ્રહ્મ જ છે ને. નહીં તો પણ ઇન્દ્ર બ્રહ્મ જ્ઞાની છે એવું 24/7 બ્રહ્મ જ્ઞાન નો આવે છે કે ક્યારેક ક્યારેક છે? એક વાત સમજો, અત્યારે બધા બાવાઓ એમ કે છે કે અમે પુરુષોત્તમ છે, એ આવેશ થી કે છે? ના, અત્યારે તો કલયુગ છે એટલે એમ થાય. તો હવે તમે ફરી ગયા, હમણાં કહો છો કે આવેશ થી બોલે છે એટલે બ્રહ્મ જ, જ્યાં જ્યાં બ્રહ્મ કહે ત્યાં ત્યાં આવેશ થી બોલે છે. હવે હમણાં બાવાની વાત આવી તો એમ કહો છો કે ના એમાં આવેશ નથી, તો તમને જેવું માનવું એવી રીતે આખી રીતે મનાય? ના, એ આવેશ થી નથી, પક્ષી છે. નહીં પ્રતિમા બેન, પણ અહીંયા આવેશ થી નહીં આવે, આવેશ થી નથી. એટલે હું ના તમને કેવું બિલીવ કરવું એવી રીતે તમે બોલો છો, આર્ગ્યુમેન્ટ લોજિકલ આર્ગ્યુમેન્ટ નથી આપતા મને. હવે અત્યારે એમ કહો બધા બાવો કે છે કે બાવાઓ કે છે કે અમે પુરુષોત્તમ, તો હવે અમે પુરુષોત્તમ એ ઇન્દ્ર જેવું કહ્યું? જેમ ઇન્દ્ર એમ કહે છે કે હું પુરુષોત્તમ, હું પ્રજ્ઞાત્મા, એમ બધા બાળકો અત્યારે જેવી રીતે કહે છે કે અમે પુરુષોત્તમ, એ બ્રહ્મના આવેશ થી કહે છે કે પોતાને જાતને અહંકારી કરીને પુરુષોત્તમ કહે છે? હવે મારે માનવું કેવી રીતે? આર્ગ્યુમેન્ટ લાવો, તમારો પોતાના પરસેપ્શન નથી જોઈતા કે તમે શું બિલીવ કરો છો. આર્ગ્યુમેન્ટ બ્રહ્મ ના ગુણ તો હોવા જોઈએ ને, ધર્મ તો હોય નઈ ને, પછી કેવી રીતે એને આપણે માની શકીએ? તો ઇન્દ્ર માં પણ ધર્મ નથી બ્રહ્મ નો. હા તો એટલે તો આપણે નથી માની શકતા, માત્ર આવેશ છે એમ જ કહીએ છીએ. આવેશ થયો એનો મતલબ? તો પછી મને એમ કહો કે આવેશ થયો ક્યારે જણાય? તમે એમ કહો છો કે ધર્મ હોવા જોઈએ તો ખબર પડે. ધર્મ બ્રહ્મ ના છે કે પોતાનો ધર્મ મિથ્યા ભાષણ કરી રહ્યો છે, ખબર કેવી રીતે પડે? આમાં એવું કહી શકાય જે વામદેવ ઋષિ નો જે એક્ઝામ્પલ આપ્યો છે ને કે હું માનવ બન્યો, તો હવે જો જીવ રૂપે હોય તો વામદેવ નો જીવ તો સગર રૂપે કેવી રીતે થઈ શકે? જો આધ્યાત્મ દ્રષ્ટિએ વિચારીએ તો જ થાય ને. વામદેવ ના કેસ માં થોડુંક સમજાય છે કે વામદેવે આવી રીતે ઉપદેશ આપ્યો છે કે હું સૂર્ય થયો હતો, હું ચંદ્ર થયો હતો, અનુ થયો હતો. ત્યાં આપણે ડોબાની માફક પછી ન વિચારાય કે ચલો એટલે આને એના આવી રીતે કેવી રીતે એને ખબર પડી ગઈ, તો એમાં આપણને સમજમાં આવે છે કે આને પોતાના અધ્યાત્મ થી એટલે કે એના પર્સનલ અહંકાર ને રિફર કરીને નથી કર્યો, પણ એઝ એ બ્રહ્મ તરીકે રિફર કરી રહ્યો છે. અને વૃત્રાસુર ચતુર્શ્લોકી માં નતું કહ્યું કે એવું કહ્યું તું કઈક?
એના જ્ઞાન એટલે એટલે વામદેવની વાતમાં એમને જ્ઞાન થી એવું એમને ખબર પડી કે હું આ થયો તો આ થયો હા મનુ થયો તો સૂર્ય થયો એવું નતું કઈ જ્ઞાન નો આવે છે તો એવું કહ્યું જ્ઞાન નો આવે એમ જ થાય ને દશરથભાઈ એવું કહીતું ને એવું તો એમાં હું એમાં પૂર્વ પક્ષ કરી દઉં લો ને હા એટલે જ તો હું કહું ઘણા બધા જન્મો યાદ રાખી શકું છું એવા ઘણા બધા કેરેક્ટર્સ છે પુરાણમાં કે જેને બધા જ જન્મો યાદ છે જન્મ યાદ હોવાથી થોડી કઈ બ્રહ્મા આવેશ સિદ્ધ થશે હવે તમે અમને કહી દો તમારે જો તો પહોંચાય જ નહીં આમ પણ એટલે નવું એ તો ઝઘડો પૂર્વ પક્ષી છે એટલે એનો તો આપણે ઉત્તર પક્ષ આપી જ ના શકીએ ના તો તમારે વિચાર કરવાનો વાંચો સરખી રીતે ફરીથી કાલે ફરીથી વાંચીને આવજો હું વાંચો તો દસ વાર વાંચીએ તો મારી બુદ્ધિ ટૂંકી પડે છે કે તું શું કરવાનું ના દોલ ને ફરી ચલાવો ના પડે બોગા જેવા છે એ અમારે આખું પેલું કૌશિક કે બ્રાહ્મણ નું પાછું વાંચવું પડશે હિંટ તો આપો અને સ્ટાર્ટ કરો જાતે ફાઇન્ડ આઉટ કરો ને જાતે તમને થોડી પીડા થવી જોઈએ તમને એ પ્રોબ્લેમ થવા જોઈએ બેઝિકલી તો એ વાંચો તમે જાતે વાંચો એક વન એક એવરી લાઇન વાંચો ને એમાંથી ખબર પડે તમને કે આનો હવે જવાબ લાવો મારે કેવી રીતે કે આ અધ્યાત્મ એવું કહી શકાય કે પ્રાણ ધર્મ એટલે ઉત્પત્તિ અને લય તો આપણે સાધારણ પ્રાણમાં તો ઉત્પત્તિ ને લય તો હોય જ નહીં ને કારણ કે ઇન્દ્રિય એમ કે છે ને કે હું પ્રાણ છું એમ હા એ કહી શકાય તો તમે આ શું આર્ગ્યુમેન્ટ આપો છો કે પ્રાણ આગળ એવું આવે છે કે પ્રાણ ધર્મ એટલે ઉત્પત્તિ અને લય જેમ થાય છે તે એ એવું પ્રાણ ધર્મ માં આવે છે ને એવું કઈક વાંચવા એટલે જીવ અને પ્રાણ સાથે વિક્રમણ કરે છે એવું આવ્યું તું કાલ ના જી પ્રાણ ધર્મ માં એવું આવે છે કે ઉત્પત્તિ અને લય હોય છે એમાં જો અને ઇન્દ્રિય એમ કે છે કે હું પ્રાણ છું તો સાધારણ પ્રાણ માં તો ઉત્પત્તિ અને લય તો ના જ હોય શકે ને તો પરમાત્મા માં જ હોય શકે ને ઉત્ક્રમણ આવ્યું હતું જીવ અને એ બેનું ઉત્ક્રમણ સાથે થાય ઓકે વેરી વેલ તો પછી આપણે શું સમજીએ એ તો સમન્વય જ કર્યો ને ઈ લાગે ને યા સમન્વય ની રીત થી કારણ કે એ રીતના જેમ કે આગળ આવે છે પ્રકરણમાં એટલે એમ કે પ્રાણ એ બ્રહ્મવાચક છે એટલે એનો અર્થ એવો થઈ શકે ને કે જો એ પ્રાણ બ્રહ્મવાચક છે તો ઇન્દ્રમાં પણ તે વખતે બ્રહ્મનો આવેશ છે આર્ગ્યુમેન્ટ્સ છે કે આને આમનામાં બ્રહ્મ નો આવેશ છે એક વાત ને બ્રહ્મ નો આવેશ નો મતલબ શું છે કે દરેકે દરેક બ્રહ્મવાદમાં દરેકે દરેક અંશ બ્રહ્મ નો અંશ છે એ વાત તમારે ધ્યાનમાં રાખવી જોઈએ અને જયારે બ્રહ્મવાદમાં દરેકે દરેક વસ્તુ બ્રહ્માંશ હોય તો એ સહ તો બ્રહ્મ જ છે પણ સ્વભાવથી તે બ્રહ્મ નથી રહેતો સ્વભાવથી તે દુષ્ટ થઈ જતો હોય છે સ્વભાવ ને રિફર જયારે થતું હોય જ્યાં જ્યાં સ્વભાવ ને રિફર કરવામાં આવતો હોય તો ત્યાં ત્યાં આપણે એવું સમજી શકીએ છીએ કે નહીં નહીં આ બ્રહ્મ તરીકે નથી બોલી રહ્યો એઝ એ બ્રહ્માંશ તરીકે નથી બોલી રહ્યો તે જીવના સ્વભાવ તરીકે તે બોલી રહ્યો જ્યાં જ્યાં તત્વના દ્રષ્ટિથી એ બોલતો હોય સ્વભાવ નહીં કેમ કે સ્વભાવ જીવો જીવ જીવ જે છે સ્વભાવ તો દુષ્ટ છે તત્વતા તો દુષ્ટ નથી ને અંશ અંશ તરીકે તો દુષ્ટ ન કહેવાય ને એ સ્વભાવથી દુષ્ટ થયેલો છે દુષ્ટ છે સ્વભાવ એનો એવો છે તત્વ તો નથી ને એવો દુષ્ટ નહીં તત્વ તો એક જ છે
જયારે એક્વાયર કરતો હોય છે બધા પ્રાકૃત ગુણો અને શરીર ઇન્દ્રિય વગેરે, ત્યારે તેનામાં કદા પછી ત્યારે તેનામાં આવા બધા લપડા થતા હોય છે કે એમાં દુષ્ટતા આવતી હોય છે. તો એ દુષ્ટતા જે છે એ સ્વભાવ તો છે, તત્વતા તો નથી. હવે કોઈ વસ્તુ તત્વની રીતે આવી રહી છે કે કોઈ વસ્તુ સ્વભાવના દ્વારા પ્રકટ થઈ રહી છે એ જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. સમજમાં આવ્યું? જો સ્વભાવ તો એના એનું ડિસ્ક્રિપ્શન ચાલતું હોય તો પછી એને બ્રહ્મના ડિસ્ક્રિપ્શન ન માની શકાય, એ તો એનો પોતાનો પર્સનલ ડિસ્ક્રિપ્શન થયો. અને જો તત્વનું ડિસ્ક્રિપ્શન આવતું હોય તો પછી એને એ તો છે જ બ્રહ્મ. અમે ક્યાં ડિનાય કરીએ છીએ કે હું બ્રહ્મ છું ને તમે બ્રહ્મ છો, એ જસ્ટ એક્સેપ્ટ કરી રહ્યો છે. આવ્યું સમજમાં? એટલે સુષુપ્તિ અવસ્થામાં એ એ સ્ટેટ પોસિબલ છે કે ધવલભાઈની પણ સુષુપ્તિ અવસ્થા અને પારુલબેનની પણ સુષુપ્તિ અવસ્થા અને ગધડાની સુષુપ્તિ અવસ્થા બધું જ સેમ, બધાની સુષુપ્તિ અવસ્થા સેમ હોય છે. આવ્યું ને સમજમાં? સુષુપ્તિ અવસ્થામાં શું હોય છે કે તમને એવું ખબર નથી હોતી કે હું ગધેડો, કે સુષુપ્તિ અવસ્થામાં તમને એમ નથી ખબર પડતી કે હું પારુલ, કે સુષુપ્તિ અવસ્થામાં એમ ખબર નથી પડતી કે હું ધવલ. તો બ્રહ્મ પાસ હોય ત્યારે ના જ ખબર પડે ને. એટલે સુષુપ્તિ અવસ્થામાં આપણને આ ફીલિંગ આવતી હોય છે કે હું બ્રહ્મ એમ, કેમ કે કઈ સુષુપ્તિમાં કે બ્રહ્મ ભાવમાં ખરું. નહી, આ હું એક્ઝામ્પલ આપું છું સુષુપ્તિ અવસ્થામાં. બાકી બ્રહ્મ ભાવમાં તો ડેફિનેટલી જયારે લય હોય છે, મુક્ત હોય છે, ત્યારે આવી સ્થિતિ હોય છે. તો પણ સુષુપ્તિ અવસ્થામાં પણ રોજિંદી જીવનમાં પણ આપણે બ્રહ્મ ભાવને પ્રાપ્ત કરતા હોઈએ છીએ. સમજમાં આવે ને? તો નાવ ક્વેશ્ચન કમ્સ કે આ ઉપદેશ એને એઝ એ બ્રહ્મના અંશ તરીકે આપ્યો કે હું અહમ બ્રહ્માસ્મિ એ રીતે આપ્યો, કે એના સ્વભાવને રિફર કરીને આપ્યો ઉપદેશ? અહીંયા ધવલભાઈ બે એના પ્રમાણ આપ્યા છે કે એના બ્રહ્મના આવેશથી આ ઉપદેશ આપ્યો. એક તો એનો પ્રમાણ છે કે ઇન્દ્રએ બ્રહ્મનો એમ કે આવો આવેશ થયો લોક બ્રહ્મનો, એનો શ્રીમદ ભાગવત 6:11 છે કે ત્યાં પુત્ર છે ઇન્દ્રને કહે છે કે હે ઇન્દ્ર, આમાં લખેલું છે, વાંચું છું. હે ઇન્દ્ર, આ તારું વજ્ર હરિના તથા દધીજીના તેજથી તેજિત કર્યું છે અને તેથી વિષ્ણુની પ્રેરણાથી નિયંત્રિત બનીને તું શત્રુને જણ વિષ્ણુની પ્રેરણાથી જેમ. એટલે આ પ્રમાણે બ્રહ્મના ધર્મો ઇન્દ્રના ઇન્દ્રમાં બ્રહ્મ આવેશને લીધે પ્રવેશ્યા છે અને તેથી તે રૂપે પોતાના જાતને ઉપદેશ કરે છે. અને બીજું દ્રષ્ટાંત આપે છે કે જયારે રાષ્ટ્રનો વધ કરે છે ને ત્યારે એમ એમ કે બ્રહ્મ આવેશથી તેને એમ કે એનો વધ કર્યો છે. એટલે એમ કે ઇન્દ્રમાં બ્રહ્મના ધર્મનો આવેશ થયેલો છે તેમ આ બંને પ્રમાણથી આપણને બતાવે છે. એટલે બ્રહ્મના આવેશથી આ બધા જે વાક્ય જે સૂત્ર બોલ્યો કે મારી ઉપાસના કર ને હું જ પ્રાણ છું ને જે બોલ્યો પ્રાણ છું, રાઈટ, હા, એ બધું એમ બ્રહ્મના આવેશથી બોલ્યો. અને તને પાપ નહીં લાગે બધું પણ આવે છે ને એમાં ઉપાસના? હા હા, એ પણ બધું આવે છે. તમે વિચારો આ બાબતે, આપણે કાલે વધારે એને ડિસ્કસ કરીશું આને. પણ તમે તમે પોતાની જાતે પ્રૂવ કરો પહેલા કે તમને ખબર પડી કે નહીં. હું તો આન્સર આપવાનો જ નથી, યુ આર ગોઈંગ ટુ આન્સર. એટલે તમે જ્યાં સુધી વિચારશો નહીં, આન્સર લઈ નહીં આવો ત્યાં સુધી તો. એટલે આવી રીતે જો નૈનાબેને કહ્યું છે એવી રીતે ઇલાબેને ટ્રાય કર્યો, જસ્ટ ટ્રાય તો ખબર પડે. નહી તો હું તો પૂરું પક્ષ જ રેસ કરીશ. તમે હિંટ આપી એ પ્રમાણે તો જવાય ને? હા, નહીં નહીં, જાઓ, ડેફિનેટલી જાઓ, એ રીતે કરો તો સમજમાં આવશે. અને બાવાના સાધન પ્રકરણ જે છે એમાં પણ બાવાએ સમજાવ્યું છે આવી રીતે. 2011 સાધન પ્રકરણ રિફર કરજો. હા, આવતા શુક્રવારે વાંચજો.
કાલે તો કાલે જવાબ શુક્રવાર અમારે વચ્ચે જવું જોઈએ ને. ઓકે, એટલે કાલે તૈયાર કરીને આવો વળી પાછા રિફર કરીને સરખી રીતે વાંચીને વળી પાછા. આ બધા જે પ્રશ્નો રેઝ કર્યા છે, જો ઈલાબેને સારો એવો ડિરેક્શન આપ્યો છે, એટલે ગો ટુ ધેટ. કારણ કાર્ય ભાવ બતાવ્યો ના, ઉત્પત્તિ લયનું બતાવ્યું મેં આપણ, એટલે એ રીતે થયું ને. ઓકે, અહીંયા રાખીએ. પ્રણયના ચરણ કેરો ભરોસો, પ્રણયના ચરણ કેરો, શ્રીવલ્લભ નખ ચંદ્ર છટાવિના, સબ જગમા જય દેવો ભરોસો, પ્રણયના ચરણ કેરો, સાધન ઔર ક્યા ગલી મેં જાસો હોય નિયમ, સુર કહા કહે દ્વિધા ધરો, બિના મોલ કો ચેરો ભરો, ચડઈ ના ચરણ કેરો, વલ્લભાલી શ્રી શ્યામ સુંદર શ્યામ ને મહારાણી શ્રી કાદેશ સર્વે વૈષ્ણવ જય. Thank you.